नमस्कार विद्यार्थी मित्रों, तमारो हार्दिक स्वागत है एजुकेशन इन गुजराती चैनल पर। आज आपणो टॉपिक है धोरण पांच विषय गुजराती, तेमा जो ये चेप्टर नंबर 14, तेमनुं नाम है उडेरे गुलाल। तेमा आपणे अध्ययन निष्पत्ति में जुए कि बाळ साहित्य और प्रादर्शिक गीतों कथाओं वाँची सांभळी समझी सके, काव्यों गीत अनुभववाही पठन गान अभिनय मुखपाठ कर सके, योग्य विराम चिन्हों और मान्य जोड़नी साथ मरोड़दार लेखन कर सके, शब्दों वच्चे योग्य अंतर राखी विराम चिन्हों साथ तथा मान्य जोड़नी साथ श्रुत लेखन कर सके, परिचित परिस्थिति के विषय पर वाक्य लखी सके, दरेक परिस्थिति में योग्य बात के व्यवहार कर सके, सारी नरसी बाबतों अंगे चिंतन कर योग्य निर्णय लई शके। जो प्रश्न पहलो के नीचे प्रश्न जवाब आप, पहलू है कि तमारा गाम में के शहर में होळी केवी रीते उजवाय छे। तो अमारा गाम में बाळको आ त्यौहारों ने आतुरता थी राह जुए छे। होळीनो त्यौहार अधर्म साथे धर्मना विजय तरीके उजवामां आवे छे। मारा गाम में होळीनो त्यौहार धामधूमथी उजवामां आवे छे। अमारा गामना वडीलो प्रहलादनी वार्ताओ करे छे, कई रीते बची गया अने तेनी खुशीमां लोकोए गुलाल उड़ाड़ीने आनंद माण्यो, त्यारथी दर वर्षे होळी अने धुळेटीनो त्यौहार खूब ज आनंद थी उजवाय छे। होळी प्रगटाकने लोको प्रदक्षिणा करे छे। त्यारबाद जोईए कि होळीना त्यौहार में तमे कई कई वानगीओ खावो छो। तो कि होळीना त्यौहार में खजूर धाणी फाफड़ा गोड़पुरी टोपरा पाक खाजली अने ठंडाई बनावीने खाईए छीए। त्यारबाद जोईए प्रश्न नंबर 3 कि तमने तमने अथवा तमारा मम्मी पप्पा ने आवड़ता होळीना गीतनी बे पंक्तिओ अहीं लखो। तो आपणे जोईए कि होळीना गीतनी बे पंक्तिओ नीचे मुजब छे। एमां आपणे जोईए कि केसुड़ानी कड़ी बेसी फागणियो लहरायो, आयो फागणियो रूड़ो फागणियो, रंग भरी पिचकारी उड़े हैये हरख न माय, अबिल गुलाल गगनमां उड़े व्रजमां रास रचायो, आव्यो फागणियो रूड़ो फागणियो। प्रश्न नंबर 4 कि तमने क्यों त्यौहार वधु गमे छे, शा माटे? तो कि मने दिवाळीनो त्यौहार सौथी वधु गमे छे, कारण कि दिवाळीना मुख्य 5 दिवसोनो त्यौहार होय छे, धनतेरस, काळी चौदस, दिवाळी, बेसतु वर्ष अने भाई बीज। बधा लोको परिवारनी साथे दिवाळीना दिवसे फटाकड़ा फोड़े छे अने सौ साथे मळीने आ त्यौहारनी उजवणी करे छे। मीठाई, नवा कपड़ा, फटाकड़ा अने सौ नवा वर्षने शुभेच्छाओ पाठवे छे। त्यारबाद जोईए પાંચમું કે આ ગીતમાં તમને સૌથી વધુ કઈ પંક્તિ ગમે? તો કે આ ગીતમાં મને સૌથી વધુ પંક્તિ ગમે કે ઘેરે યાની આવી ટોળી ઉડે રે ગુલાલ, કાકાની ઉછાળી ટોપી ઉડે રે ગુલાલ। ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2, તમારા પાઠ્યપુસ્તકમાં જોઈને આ શબ્દનો અર્થ લખો અને દરેક શબ્દ પરથી એક એક વાક્ય બનાવીને લખો। એમાં જોઈએ દિન એટલે દિવસ। એક દિવસ અમે સૌ મેળામાં ગયા હતા। દિન એટલે ગરીબ, આપણા દેશમાં બધા ઘણા ગરીબ લોકોનું ખાવાને પણ મળતું નથી। પાણી એટલે હાથ, તો કે મારા હાથમાં પેન્સિલ છે, અને પાણી એટલે જળ, તો કે જળ પાણી વગર જળ વગર જીવન અધૂરું છે। નાસ્તો હળવો ખોરાક, મેં સવારે વેફર બિસ્કીટનો હળવો નાસ્તો કર્યો। નાસ્તો એટલે ભાગતો, કૂતરાને જોઈએ ઉંદર ભાગતો દેખાયો। પૂર એટલે નગર, રાજા નગરમાં વેશપલટો કરીને ફરવા નીકળ્યા। ત્યારબાદ 8મું છે પૂર એટલે કે જળ સંકટ, ખૂબ જ વરસાદ પડતા અમારા ગામમાં પૂર આવ્યો। પછી માં એટલે માતા, કે મારી માતા મને સૌથી વધારે લાડ કરે છે, અને માં એટલે અંદર પાણીમાં માછલીઓ હતી। તો ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન નંબર 3 કે આપેલા ફકરામાં તહેવારોની ઉજવણીની વાતોથી ભેળસેળ થઈ છે એમને છૂટા પાડી આપેલી લીટીઓમાં લખો। તેમાં આપણે જોઈએ કે પેરેગ્રાફ છે કે મારો પ્રિય તહેવાર ફાગણ મહિનાની પૂનમે આવે છે, એ તો રંગોનો તહેવાર। આ દિવસે અમે આંગણામાં રંગોળી પૂરીએ છીએ, નવા નવા કપડાં પહેરીએ છીએ, આખો દિવસ બસ પિચકારી લઈને ભરીને અને ખાલી કરીએ છીએ। આ તહેવાર અમાસની રાત્રિ ઉજવાય છે, છતાં પ્રકાશ વર્ષ કહેવાય છે, કોઈને રંગ નાખવાની કેવી મજા। એમાં જોઈએ કે હોળી કે મારો પ્રિય તહેવાર હોળી ફાગણ મહિનાની પૂનમે આવે છે, ધૂળેટી એ તો રંગોનો તહેવાર, આખો દિવસ બસ પિચકારી ભરીને ખાલી કરીએ અને કોઈને રંગ નાખવાની કેવી મજા।
પછી દિવાળી, આ દિવસે અમે આંગણામાં રંગોળી પૂરીએ છીએ અને નવા કપડાં પહેરીએ છીએ. આ તહેવાર અમાસની રાત્રિએ ઉજવાય છે, છતાં પ્રકાશ વર્ષ કહેવાય છે. પ્રશ્ન નંબર 4, નીચેની કાવ્ય પંક્તિનો ભાવાર્થ સમજાવો. રંગે હોળી સૌને સરખા, ઉડે રે ગુલાલ, માણો આનંદ છોડી નખરા, ઉડે રે ગુલાલ. ભાવાર્થ જોઈએ કે હોળી સૌને સરખી રીતે રંગે છે, સૌ નખરા છોડીને આનંદ માણે છે, આજ ગુલાબ ઉડે છે. આમ આ પંક્તિઓમાં કવિ સૌને હોળીની મજા માણવાની વાત કરે છે. પ્રશ્ન નંબર 5, વાક્યને લાગુ પડતી પંક્તિ સામે રાઇટની નિશાની કરો. પહેલું છે કે હોળીમાં અમે એટલા રંગાઈ ગયા કે અમારી મમ્મીઓ અમને ઓળખી જ ન શકી. માવશે કે રંગે હોળી સૌને સરખા, ઉડે રે ગુલાલ. લોકો બીજાને રંગવામાં ભાન ભૂલી જાય છે, તો કે ટોળાએ મર્યાદા લોપી, ઉડે રે ગુલાલ. ત્રીજું છે કે ગુલાલ એ હોળીના દિવસે ખૂણામાં બેઠી છે, તેને તમે શું કહીશો? તો કે માણો આનંદ છોડી નખરા, ઉડે રે ગુલાલ. ત્યારબાદ ચોથું, ઘેરૈયાઓ હોળીના દિવસે પૈસા પણ ઉઘરાવે છે. એમાં આવશે કે મળતા લાગો વધતી આગે, ઉડે રે ગુલાલ. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, કે શાળા અને પુસ્તકાલયમાંથી અન્ય કોઈ તહેવાર વિશેનું ગીત શોધીને લખો. એમાં જોઈએ કે આવી હોળી, છાંટો મેઘધનુષ્યના રંગ ભાઈ, આવી હોળી, યુવા હૈયામાં ઉમંગ લાવી ભાઈ, આવી હોળી, સાજણ છુપાયો ગમે ત્યાં તો પણ લઈશ ખોળી, મન ભરીને દઈશ જબોળી, ભાઈ હોળી આવી, અબોલા છોડી હવે આવતું બનીને ભોળી, સૌને સંગાથે પહેરી ચોળી, ભાઈ આવી હોળી, રાહ જોવામાં આવી પહોંચશે ભેરુની ટોળી, આવતું શરમ છોડી ભાઈ હોળી આવી, કરશે આંખો પર પાણીના બે છાપકા ઝાઢોળી, આવીને જ મને રોડી, ભાઈ આવી હોળી, જોતું નહીં આવે તો હું મારી જાતને લઈશ તોડી, કાન્હાને દી હવે પાણીમાં તરબોળી, ભાઈ આવી હોળી. પ્રશ્ન નંબર 7, કે નીચેના શબ્દોને તહેવાર પ્રમાણે જુદા જુદા ખાનામાં લખો. હોળી, પિચકારી, ધાણી, ખજૂર, રંગ, હારડા અને પૂનમ. દિવાળીમાં આવશે દીવડા, ફટાકડા અને અમાસ. ઉત્તરાયણમાં દોરી, પતંગ એ જાન્યુઆરી અને રક્ષાબંધનમાં રાખડી અને પૂનમ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 8, કાવ્યના આધારે પ્રાસિક્ત શબ્દોને જોડી લખો. તેમાં આપણે જોઈએ ટોપી, લોપી, ગોપીન, પોથી, માગે, આગે, લાગેન, વાગે, ચુંદલડી, ધોતરડી, વાદળડી અને ગાવલડી, લાવ્યા, આવ્યા, ફાવ્યા, માવ્યા. પ્રશ્ન નંબર 9, નીચેના શબ્દોનો ઉપયોગ કરી હોળી વિશે 5 વાક્ય લખો. એમાં હોળીનો તહેવાર એ ફાગણ મહિનાની પૂનમના દિવસે આવે છે. લોકો આ દિવસે ખજૂર ધાણી ખાય છે, કેલૈયાઓને સૌ કોઈને રંગી રહ્યા છે, બધા બાળકો બધા લોકો પિચકારીથી એકબીજા પર રંગ ઉડાડી રહ્યા છે. શ્રીફળ વધેરીને હોળીમાં નાખે છે અને તથા સૌ કોઈ હોલિકાના દર્શન કરે છે.